દીપ પ્રજ્વલિત ભારતીય સંસ્કૃતિની અંદર દીપ પ્રજ્વલિત કરી અને અવસરનો શુભારંભ થતો હોય ત્યારે મહાઆરતી મહારુદ્રેશ્વરની જ્યારે થઈ રહી છે ત્યારે આપણા સૌના આદરણીય અરવિંદ કેજરીવાલજી દીપ પ્રજ્વલિત કરી અને સાયમની આ સંધ્યાને જ્યોત જલાવીને શિવ સમીપે એકાકાર કરવા જઈ રહ્યા છે. શંખના નાદ એ સૂચન કરે છે હે મનવા થઈ ગયું જાલર ટાણું. આવો ભગવાન અવઢળદાની શિવની આરતી આપણે સૌ સાથે મળીને એકવાર પ્રેમથી મહારુદ્રેશ્વર મહાદેવ કી નમઃ પાર્વતી પતય હર હર મહાદેવ. સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ જટામાં વસે માત ગંગે પતિતને પાવન કરતી. સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સેવ જટામાં વસે માત ગંગે પતિતને પાવન કરતી. પાર્વતી નો પતિ ઘોડવે રમે ગુણ નો પતિ આપ નિત જપે જપીને સતી આરતી રોજ ઉતરતી. હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ હર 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 મહાદેવ. શંખના નાદ ઘંટારવના નાદ સમી સાંજના આ ઝાલર સમયે એ કાળ તણા છોકારે ગાય ભોળિયા અરે કાળ તણા છોકાર કંઠમાં ઝૂલી ગયા કંકાળ અંગ પર રમે વીક ધરવ્યાણ મણી દર ભણિયલ કાળા ગરલ ગરળ નીલકંઠ ગતોરા ભાંગ ત્રાપ્ત ના અન્ન નિશાચર ભૂત પ્રેત નાચન ભયંકર ભૂરી લટાડા. હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ. હર સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમારી સે જટામાં વસે માત ગંગે પતિતને પાવન કરતી. પાર્વતી ના પતિ ઘોડવે રમે ગુણ નો જતી નાપ નિત જપે જતીને સતી આરતી રોજ ઉતરતી. એ હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ હર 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 મહાદેવ ભોળિયા હર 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 મહાદેવ. એવા ભગવાન શિવના અનેક દીવા જ્યારે જગમગ થઈ રહ્યા છે ત્યારે હે દીવડા જગમગ જગમગ થાય હે દીવડા જગમગ જગમગ થાય કે આરતી સોમનાથની થાય હે આરતી ભોળિયાનાથની થાય. દીવડા જગમગ જગમગ થાય દીવડા જગમગ જગમગ થાય. એ હારે અમે એ લાવ્યા છી ફૂલના હારે અમે લાવ્યા છી ફૂલના એ હારે અમે એ લાવ્યા છી ફૂલના હારે અમે લાવ્યા છી ફૂલના. એ પ્રભુ તમે પહેરો તો આનંદ થાય ભોળિયા તમે પહેરો તો આનંદ થાય. દીવડા જગમગ જગમગ થાય દીવડા જગમગ જગમગ થાય. હે આરતી ભોળિયાનાથની થાય હે આરતી ભોળિયાનાથની થાય. દીવડા જગમગ જગમગ થાય દીવડા જગમગ જગમગ
જગમગ હર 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 મહાદેવ. એ હારે અમે લાવ્યા છે છપ્પન ભોગ. હારે અમે લાવ્યા છીએ 56 ભોગ. એ હારે અમે લાવ્યા છે છપ્પન ભોગ. હારે અમે લાવ્યા છીએ 56 ભોગ. એ ભોળા તમે જમો તો આનંદ થાય. એ ભોળો તમે જમો તો આનંદ થાય. એ શિવજી તમે જમો તો આનંદ થાય. એ શિવજી તમે જમો તો આનંદ થાય. એ દીવડા જગમગ જગમગ એ થાય. દીવડા જગમગ જગમગ એ થાય. દીવડા જગમગ જગમગ ઓ થાય. દીવડા જગમગ જગમગ એ થાય. આરતી ભોળિયાનાથની થાય. આરતી ભોળિયાનાથની થાય. દીવડા જગમગ જગમગ એ થાય. દીવડા જગમગ જગમગ થાય. જય ભોળિયા. હા હીર વેરો. પેલી સફેદ આહિર ભેરવ. જય હો. ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. ભોલેનાથ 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 ભોલેનાથ. ધિંદાગ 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 દા. બોલો મહારુદ્રેશ્વર મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતય. હર હર મહાદેવ દેવ આપણા સૌની વચ્ચે